फ्रेंड्स वेलकम टू लिटरसी गुरु। આપણે જે એડવાન્સ મેથેમેટિક્સમાં ફંક્શન અને લિમિટ જોઈ છે એમાં આપણે લિમિટ ઉપરના જે બેઝિક ફોર્મ્યુલા છે એના ઉપર જેટલા એક્ઝામ્પલ ડિપેન્ડ છે એ આપણે જોશું। તો ફર્સ્ટ ફોર્મ્યુલા શું છે આપણે એની તે જોશું। આપણે ફર્સ્ટ ફોર્મ્યુલા એવું કહે છે આપણે કે x લિમિટ a x raised to n minus a raised to n upon x minus a। तो આપણે આની જગ્યાએ લખી શકીએ n a n minus 1। હવે આપણે આ જે ફોર્મ્યુલા આપી છે બરાબર, એને યાદ કેવી રીતે રાખવું બરાબર, એને એપ્લાય કેવી રીતે કરવું, તો કે જોવાનું, જો અહીંયા આપણે x આપ્યું છે તો અહીંયા શું છે તો કે x જ છે, અહીંયા a તો અહીંયા શું છે તો કે a, બેની પાવર કેવી છે તો કે સરખી, અને બેની પાવર રિમૂવ કરી નાખો તો શું બચે x માઇનસ એ ક્યાં છે તો કે અપોનમાં। જો આવી વસ્તુ બનતી હોય તો જ આપણે આ ફોર્મ્યુલાનો યુઝ કરી શકીએ। શું કરી શકીએ તો કે n a n માઇનસ 1 બરાબર। હવે આ જે ફોર્મ્યુલા છે એના બેઝ જેટલા એક્ઝામ્પલ્સ છે એ આપણે જોશું। તો ફર્સ્ટ એક્ઝામ્પલ છે x લિમિટ 2 x raised to 7 minus 128 divided by x raised to 4 minus 16। જો એટલે આપણી જે મેઇન ફોર્મ્યુલા છે ને એ ફોર્મ્યુલાના બેઝ આપણે આખું આને કન્વર્ટ કરવાનું છે બરાબર। તો આપણે ફર્સ્ટ કન્વર્ટ કરશું, કેવી રીતે કરશું જોઈ લેજો। x લિમિટ 2, મેં જ્યારે ફોર્મ્યુલા કીધી ત્યાં જ કીધું કે અહીંયા x તો અહીંયા કેવી ટર્મ હોવી જોઈએ x વાળી, ને અહીંયા a તો અહીંયા કેવી ટર્મ હોવી જોઈએ a વાળી। તો આમાં પણ એવું જ થશે, અહીંયા x છે તો અહીંયા x તો છે જ x raised to 7, વચ્ચે હંમેશા માઇનસ હોવું જોઈએ, અહીંયા 2 તો અહીંયા 2 નથી ને 2 મૂકી દેવાના, અને એની પાવર કેટલી હોય તો કે બાજુમાં જેટલી પાવર હોય એ જ એની પાવર હોવાની છે, એટલે કેટલી પાવર હશે તો કે 7, 2 raised to 7 કરશો એટલે કે 128 આવી જશે। સેમ ટુ સેમ નીચે એ જ રૂલ એપ્લાય થશે, x raised to 4 માઇનસ 2 raised to 4। હવે જુઓ અંશ અને છેદ બેમાં કઈ વસ્તુ ઘટે છે તો કે પાવર આપણે રિમૂવ કરી નાખીએ બરાબર, તો કઈ ટર્મ બચે x માઇનસ 2 એ ઘટે છે, અંશમાં એ જ ઘટે છે અને છેદમાં એ જ ઘટે છે બરાબર। તો શું કરશું, ઉપર અને નીચે બેયને કેના વડે ડિવિઝન આપી શકશું તો કે x માઇનસ 2, એટલે આપણી ફોર્મ્યુલા શું થઈ જશે તો કે રેડી થઈ જશે, x raised to 7 માઇનસ 2 raised to 7 અપોનમાં x માઇનસ 2 ડિવાઈડ બાય x લિમિટ 2, બેને સેપરેટલી આપણે લિમિટ આપી દીધી, x raised to 4 માઇનસ 2 raised to 4 ડિવાઈડ બાય x માઇનસ 2। જો થઈ ગયું x તો અહીંયા x, અહીંયા 2 તો અહીંયા 2 છે, બેની પાવર કેવી છે તો કે સરખી બરાબર, ને અપોનમાં કેવું છે પાવર વગરની ટર્મ છે। સેમ ટુ સેમ આમાં એવું જ છે, અહીંયા x તો અહીંયા x, અહીંયા 2 તો અહીંયા 2, બેની પાવર કેવી છે સરખી છે, તો અપોનમાં કેવું આવશે તો કે પાવર વગરની ટર્મ બરાબર। તો બેયમાં શું થઈ જશે, આપણે મેઇન ફોર્મ્યુલા છે એપ્લાય થઈ જશે। n ની જગ્યાએ અહીંયા શું છે તો કે 7 બરાબર, a ની જગ્યાએ શું છે તો કે 2 અને 7 માઇનસ 1। એવી જ રીતે અપોનમાં શું છે, n ની જગ્યાએ 4, a ની જગ્યાએ તો 2 જ છે, 4 માઇનસ 1, તો આ શું થઈ જશે 7 ઇન્ટુ 2 raised to 6 અપોનમાં 4 ઇન્ટુ 2 raised to 3 બરાબર। તો આમાંથી 3 અને આમાંથી 3 કેન્સલ, તો શું થશે 7 ઇન્ટુ 2 raised to 3 ડિવાઈડ બાય 4, એટલે અહીંયા કરી નાખું છું 7 ઇન્ટુ 8 ડિવાઈડ બાય 4, 4 2 ઝા 8 અને 7 ઇન્ટુ 2 એટલે 14। આન્સર મળી ગયો। આન્સર કેટલો આવ્યો તો કે 14 બરાબર। ખબર પડી ગઈ, મેઇન ફોર્મ્યુલા જ આપણી આ છે। શું કરવાનું છે, x લિમિટ a x raised to n minus a raised to n upon x minus a, તો એના ઇઝ ઇક્વલ ટુ આપણે શું લખી શકીએ n a n minus 1 બરાબર। જો એક્ઝામ્પલ એમાં ન હોય તો પહેલા ફોર્મમાં કન્વર્ટ કરવાનું, આખા ફોર્મમાં કન્વર્ટ કરવાનું, પછી જ એને છે આ રૂલ એપ્લાય કરવાનો બરાબર। આના પછી આપણે બીજો એક્ઝામ્પલ ચેક કરીએ બરાબર। તો બીજા એક્ઝામ્પલમાં આપણે આપ્યું છે x લિમિટ માઇનસ 1 x raised to 2009 પ્લસ 1 અપોન x raised to 2011 પ્લસ 1। જો હવે આપણે છે
ફોર્મ્યુલા હતી બરાબર. ફોર્મ્યુલામાં આપણે શું કીધું હતું તો કે x લિમિટ n વચ્ચે શું આવવું જોઈએ માઇનસ આવવું જોઈએ બરાબર. આ એક્ઝામ્પલમાં વચ્ચે માઇનસ છે નહીં બરાબર. તો પહેલા વચ્ચે માઇનસ એ જોશે, અહીંયા x એ જોશે ને અહીંયા શું જોશે -1 જોશે બરાબર. તો આપણે જોઈ કેવી રીતે કરશું આમાં એપ્લાય. x લિમિટ -1 અહીંયા x છે તો x તો છે જ એટલે x⁻2009 તો છે, વચ્ચે શું જોઈએ માઇનસ બરાબર. ને અહીંયા શું આવી જશે -1. જો થઈ ગયું અહીંયા x તો અહીંયા x, અહીંયા -1 તો અહીંયા -1 અને આપણે જે વચ્ચે ફોર્મ્યુલામાં માઇનસ જોતો તો એ આવી ગયો. આ માઇનસ માઇનસ શું થાય પ્લસ, એટલે આપણે કાંઈ એક્ઝામ્પલની મેઇન રકમ છે એમાં કાંઈ ચેન્જ પણ નથી કર્યો બરાબર. અપોનમાં x⁻2011 -1 બરાબર. જેવી રીતે ઉપર કર્યું તો એવી જ રીતે આપણે નીચે કર્યું બરાબર. આને આપણે પાવર આપી દઈએ, અહીંયા 2009 છે તો બાજુમાં કેટલી હોવી જોઈએ 2009. જો કેવી સંખ્યા છે 2009 એટલે ઓડ છે, ઓડ એટલે માઇનસ વાળું શું રહે માઇનસ જ રહે બરાબર. અને એવી જ રીતે નીચે કેવી સંખ્યા છે ઓડ, ઓડ એટલે માઇનસ વાળું શું રહેશે માઇનસ જ રહેશે. એટલે કે હું એને પાવર આ વધારાની આપી એનાથી આને કોઈ પણ જાતનો કાંઈ ફેર પડશે નહીં બરાબર. તો થઈ ગયું. હવે આપણે ઘટે જે શું તો કે ફોર્મ્યુલા પ્રમાણે આપણે શું હોય તો કે પાવર વગરની ટર્મ છે બરાબર. જેવી રીતે ઓલામાં x - a હતું અને આના અપોનમાં શું ઘટશે તો કે x - -1 એ આપણે અંશ અને છેદ બેયને આપી દેશું. 2009 -2009 અપોન x -1 થઈ ગયું. આપણે જેવી રીતે આગળ આપણે ફોર્મ્યુલા જોઈ હતી એ જ પ્રમાણે આખું એના બેઝ આવી ગયું. x⁻2011 -1/2011 અપોનમાં x -1 બરાબર. તો ફોર્મ્યુલા શું કહે છે, ફોર્મ્યુલા શું ત્યાં લખી દો તમને. x લિમિટ a x⁻n -a⁻n અપોનમાં x માઇનસ હોય a હોય તો એની જગ્યાએ આપણે n-1 લખી શકીએ. એટલે કે અહીંયા x અહીંયા a તો અહીંયા x અને અહીંયા a અપોનમાં બેની પાવર કેવી સરખી અને અપોનમાં પાવર વગરની ટર્મ બરાબર. એ જ વસ્તુ અહીંયા આપણે એપ્લાય કરી દેશું બરાબર. શું છે n ની જગ્યાએ ઉપર તો કે 2009, a ની જગ્યાએ શું છે -1 તો શું થઈ જશે 2009 -1 બરાબર. અપોનમાં એવી જ રીતે 2011 -1 2011 -1 એટલે શું થઈ જશે 2009 -1/2008 અપોનમાં 2011 -1/2010. તો આનો આન્સર શું આવી ગયો તો કે 2009 અપોન 2011. શું કામ તો કે -1/2008 છે બરાબર. 8 એટલે કેવી થશે ઇવન, તો માઇનસ વાળું શું થઈ જશે +1. 2009 × 1 તો શું થઈ જશે 2009 જ રહેશે. અને એવી જ રીતે 2011 -1/2010, 10 એટલે કેવું થશે ઇવન છે બરાબર. ઇવન હારે પાવરમાં હોય તો માઇનસ વાળું શું થઈ જાય તો કે પ્લસ, એટલે 2011 × 1 તો 2011 જ રહેશે. હવે આપણે એક્ઝામ્પલ ત્રીજો જોશું બરાબર. જેવી રીતે પહેલો અને બીજો જોયો સેમ ટુ સેમ એના જેવો જ છે ત્રીજો. શું કહે છે x લિમિટ 3 x⁻³ -27 અપોનમાં ઘનમૂળમાં x -3 બરાબર. તો જોજો આપણે જે ફોર્મ્યુલાનો યુઝ કરીએ છીએ એ જ ફોર્મ્યુલાની પેટર્નમાં આને આપણે ચેન્જ કરવાનું છે બરાબર. x³ છે માઇનસ હું 3નો ક્યુબ કરું તો એ જ થાય અને અપોનમાં ઘનમૂળ છે એટલે હું એને 1/3 લખી શકું. ચલો આપણું એક તો કામ સોલ્વ થઈ ગયું. અહીંયા x છે તો અહીંયા x આવી ગયું, અહીંયા 3 છે તો અહીંયા 3 આવી ગયું બરાબર. હવે ફોર્મ્યુલા પ્રમાણે ચાલો એકવાર હજી અહીંયા ફોર્મ્યુલા લખી દઉં. x લિમિટ a x⁻n -a⁻n અપોન x - a હોય તો જ આપણે એની જગ્યાએ લખી શકીએ n-1 બરાબર. તો આપણી આગળ આ ટર્મ તો આવી ગઈ. હવે શું આપણે રિમેનિંગ રહી તો કે અપોનમાં x - a વાળી. તો જો ઉપર અને નીચે બે એક જ ઘટે છે. શું ઘટે છે તો કે x - 3 એટલે બેને આપણે કેના વડે ડિવિઝન આપી દઈશું તો કે x -
3 વડે, એટલે એક્સ ક્યુબ માઇનસ 3 ક્યુબ અપોન એક્સ માઇનસ 3. એવી જ રીતે એક્સ લિમિટ 3 એક્સ રેસ ટુ 1/3 માઇનસ 3 રેસ ટુ 1/3 અપોનમાં એક્સ માઇનસ 3. બરાબર. હવે આપણે મૂકી દેશું. શું મૂકી દેશું? તો કે એન એ એન માઇનસ 1. એનની જગ્યાએ શું છે? તો કે 3. એની જગ્યાએ શું છે? તો કે 3 અને 3 માઇનસ 1 અપોનમાં શું થશે? 1/3 3 1/3 માઇનસ 1. ચાલો 1/3 માઇનસ 1 કરશો એટલે શું મળશે? માઇનસ 2/3. બરાબર. એટલે 3 ઇન્ટુ 3 સ્ક્વેર અપોનમાં 1/3 ઇન્ટુ 2 રેસ ટુ માઇનસ 2/3. બરાબર. છેદનો છેદ ક્યાં આવી જશે? તો કે અંશમાં. બરાબર. એટલે શું થઈ જશે? 3 ઇન્ટુ 3 અને આ શું થઈ જશે? 9 અપોનમાં શું રહેશે? તો કે 3 રેસ ટુ માઇનસ 2/3. આ કેટલા થઈ જશે? તો કે 81 અને આ અંશમાં આવી જશે છેદવાળું, તો શું થઈ જશે? તો કે પ્લસ, એટલે શું થઈ જશે? 2/3. બરાબર. આ આપણો આન્સર.